संवत 1876 नाम अक्षर शुद्धि चतुर्थी ने दिवस श्रीजी महाराज श्री गरुड़ा मध्य दादा खाचा दरबार में साधु ने जायगा ने विषय रात्रि ने समय पताई रहा था अने सर्व श्वेत वस्त्र धारण कर रहा था अने पोताना मुखारविंद ने आगळ मुनि तथा देश देशना हरिभक्त की सभा भराई ने बैठी थी। पछी श्रीजी महाराजे प्रश्न पूछो जी सर्वे साधन में क्यों साधन कठिन है त्यारे सर्वे ब्रह्मचारी साधु तथा गृहस्थ तेमणे पोतानी समझण प्रमाणे उत्तर कर्यो पण कोई थी उत्तर थयो नहीं। पछी श्रीजी महाराज बोल्या जी लियो मैं उत्तर करिए जे भगवानना स्वरूप में मननी अखंड वृत्ति राखवी तेथी कोई कठिन साधन नहीं अने तेथी कोई मोटी प्राप्ति पण नहीं कारण जे भगवानी मूर्ति है ते तो चिंतामणी तुल्य छे। जेम चिंतामणी कोई पुरुषना हाथ में होय ते पुरुष जे जे पदार्थ चिंतवे ते ते प्राप्त थाय छे तथा जीव ईश्वर माया ने ब्रह्म एमना स्वरूप ने जो जोवाने इच्छे तो तत्काल देखे छे। माटे भगवानना स्वरूप में मननी अखंड वृत्ति राखवी तेथी कोई कठिन साधन नथी अने तेथी कोई मोटी प्राप्ति पण नथी। त्यार पछी शेठ श्री गोवर्धन भाईए श्रीजी महाराज ने प्रश्न पूछो जे भगवानी माया कहे छे तेनु स्वरूप छे। पछी श्रीजी महाराज बोल्या जे भगवानो भक्त होय ते भगवानी मूर्तिनु ध्यान करता जे पदार्थ आडू आवीने आवरण करे तेने माया कहीए। पछी मुक्तान स्वामीए प्रश्न पूछो जे भगवानो भक्त ज्यारे पंचभूतना देहने मुखीने भगवानना धाम प्रत्ये जाय छे त्यारे ते केवा देहने पामे छे। पछी श्रीजी महाराज बोल्या जे धर्मकुळने आश्रित एवो जे भगवानो भक्त ज्यारे पंचभूतना देहने मुकीने भगवानना धाम प्रत्ये जाय छे त्यारे कोईक तो गरुड़ उपर बेसीने जाय छे अने कोईक तो रथ उपर बेसीने जाय छे अने कोईक तो विमान उपर बेसीने जाय छे। एवी रीते भगवानना भक्त भगवानना धाम प्रत्ये जाय छे तेने योग समाधि वाला छे ते प्रत्यक्ष देखे छे। त्यार पछी ठक्कर हरजीए श्रीजी महाराज ने प्रश्न पूछो जे केटलाक तो घणा दिवस सुधी सत्संग करे छे तो पण जेवी पोताना देह अने देहना संबंधनी विषे गाढ़ प्रीति छे तेवी सत्संग में गाढ़ प्रीति थती नथी तेनु शुं कारण छे। पछी श्रीजी महाराज बोल्या जे वातना करनारा जे साधु छे तेनो अवगुण ले छे ते पापे करने सत्संग में गाढ़ प्रीति थती नथी कारण जे अन्य स्थळने विषे जे पाप कर्या होय ते संतने संगे करीने जाय छे अने संतने विषे जे पाप करे छे ते तो एक संतना अनुग्रह विना बीजा कोई साधने करने टळता नथी। ते माटे शास्त्र में कह्युं छे जे अन्य क्षेत्रे कृतम पापम तीर्थक्षेत्रे विनश्यति तीर्थक्षेत्रे कृतम पापम वज्रलेपो भविष्यति। ते माटे जो संतनो अवगुण न ले तो एने सत्संगमां गाढ़ प्रीति थाय छे। इति वचनामृतम एवी रीते गढ़ा प्रथम प्रकरणनो पहेलुं वचनामृतम जे ते थयुं। बोलो स्वामी नारायण भगवाननी जय। इष्टदेव भगवान स्वामी नारायण पूज्य कृष्ण स्वरूप स्वामी अमारा भंडारी आनंदप्रिय स्वामी वाला भक्तजनों बधाज भक्तों ने प्रेम थी जय स्वामी नारायण। वचनामृत बोल्या आपणे बधा भक्तो वचनामृत अभ्यासी छे एटले अने महंत स्वामी वचनामृतनी वातो दररोज करे छे। आजे अमारा मुनीश्वर स्वामी हमणां आव्या मन के स्वामीना प्रसंगोने थोड़ीक वात करजो। महाराजे भक्त चिंतामणी में कीधो सुंदर जस सत सांगीनो जे सुण से वारंवार परिश्रम विना पाम से भव सागर नो पार कैसे कथा कोड़े वड़ी वड़ी सुण से सही सावधान एवा संत भक्तनो आख्यान गाय पांच वार कथा जहाँ था
सुनवाने सदेव ते जाय काहे का मनो काठी बहानो भूलवो नहीं टाणो कथानो काम हो जातो ते पछी करबो कथा मा तो जरूर विचरबो राखो नहीं कथानो प्रसंग थयो सौ भरिनो व्रत भंग। हरि लीलामृतम महाराज के थे हरि भक्तो ने बात सुनावे ते तो संत सुजान कहावे। हरि भक्तो तन धन मन थी सेवा करता हो महाराजे प्रथम मध्य प्रकरण 47 वचनामृतमां वात करी छे अने महंत स्वामी सरस वचनामृत संभळाव्युं हतुं समझाव्युं हतुं एमां हरिभक्तो संतो केवी रीते सेवा तो कि कथा वार्ता करीने सेवा करवी हरिभक्तो सेवा करता होय। आजे आपणे पहेलुं वचनामृत बोल्या એમાં ભગવાનના ભક્ત મુક્તાન સ્વામીએ પ્રશ્ન કર્યો ભગવાનના ભક્ત ભગવાનના ધામમાં કેવી રીતે જાય આપણે તો નજરે એ 34 વર્ષ પહેલાં નિરન મુક્ત સ્વામી એટલે મુગટ સ્વામી જૂનાગઢ એ સ્વામી ધામમાં ગયા 36 વર્ષ પહેલાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ ધામમાં ગયા અને 39 વર્ષ પહેલાં આપણા પુરાણી પ્રેમ પ્રકાશ સ્વામી ધામમાં ગયા અને એની પહેલાં નરનારાયણ સ્વામી હતા અમે વિદ્યાર્થીમાં હતા અને એ ધામમાં ગયા નાના સંતોને ખ્યાલ ના હોય હરિભક્તોને પણ ખ્યાલ ના હોય અહીંયા સ્વામી બા સ્નાન કરવા ગયા સ્નાન કરીને ધોતિયું બદલાવીને ધોતિયું નીચોતા હતા અને ધામમાં આવી ગયા અને ત્યાર પછી અમે વિદ્યાર્થીમાં હતા ત્યારે નારાયણ પ્રસાદ સ્વામી એ ધામમાં ગયા ત્યારે એ પણ સ્વામીના હાથ પગ હતા અને 65 સાલમાં અમે દાખલ થયા એટલા વર્ષથી આવી સ્વામી ધામમાં ગયા ને જે જે ધામમાં ગયા હમણાં આપણા ગણાત્રા પરિવારમાં બિપિનભાઈ ભગવાનના ધામમાં ગયા સતીશભાઈ એ પણ ભગવાનના ધામમાં ગયા હવે અંત સમો સુભક્ત જનને સંતો સમીપે રહે કોઈ કીર્તન ગાય થાય સ્મૃતિ વાર્તા પ્રભુ ને કરે એવાનો અતિ ધન્ય ધન્ય મારવો સદ્ધામમાં સંચરે અંતકાળ હોય ઠાકોરજીના દર્શન થતા હોય સંતોના દર્શન થતા હોય ધૂન થતી હોય કીર્તન બોલાતા હોય અને આવા નૈમિક ક્ષેત્રમાં દેહમાં કહેતો હોય ગ્રહસ્થરી ભક્ત આપણા કાંતિભાઈ કાલસારીના એ પણ આપણો બ્રહ્મસૂત્ર ચાલુ હતો ને ભગવાનના ધામમાં ગયા આવ્યું તારા રૂમમાં હતા અહીંયા તો એવા ભગવાનના ભક્તો ભગવાનના ધામમાં જાય 65 સાહેલમાં ગુરુકુળમાં અમે દાખલ થયા ત્યારે સ્વામિનારાયણ સુધી ખબર નહોતી સ્વામિનારાયણના સાધુ જ જોયેલા નહીં અને આપણા દેવકૃષ્ણ સ્વામી એ વ્યવસ્થાપક હતા અને કોલેજમાં અભ્યાસ કરતા પછી 67 દીક્ષા લીધી ટૂંકમાં વાત કરીએ છીએ ત્યારે 67 દીક્ષા લીધી દિવાળીએ દેવકૃષ્ણ સ્વામી કનુ ભગત ભક્તિજીવન સ્વામી અને બે સંતો હતા આપણા જૂનાગઢના નીલકંઠ સ્વામી અને ભગવાનદાસ સ્વામી એ દિવાળી દેવ દિવાળી સાધુ થયા અમે 5 સંતો એ જ સાઇલમાં 67 લક્ષ્મીનારાયણ સ્વામી બાલકૃષ્ણ સ્વામી શ્રીહરિ સ્વામી વિષ્ણુ સ્વામીને હું અમે બધાથી નાના હતા હું એટલે એ વખતે આખા સંપ્રદાયમાં એમ થયું કે ભણેલા ગણેલા ગુરુકુળમાં 1 સાથે 10 સંતો થયેલા અને એ ગુરુદેવ શાસ્ત્રી મહારાજ સ્વામીના વાળ બધા સફેદ થઈ ગયા હતા પુરાણી સ્વામી જોગી સ્વામીના વાળ જે કાળા હતા બહુ સફેદ દેખાતા બે વાળ તો ભલે તો એ વખતે એક વિદ્યાર્થી અને બાંધકામ રાજકોટ ગુરુકુળ કે જૂનાગઢ ગુરુકુળ કે અમદાવાદ ગુરુકુળ એના પાયા કોઈ મજૂરે ખોદેલા નહીં સ્લેબ કોઈ મજૂરે ભરેલું નહીં નાખેલું તગારું વિદ્યાર્થી સંતોને ગામડાના હરિભક્તો એટલે સ્વામી અવસ્થા હોય સેતવાળ થઈ ગયા હતા એટલે સ્વામીનો રૂમ ખુલ્લો હતો એમાં વેકરિયા ગોરધનભાઈ ખોરાણાના એ SSCમાં હતા અને એ સ્વામીને પગચંપી કરે એક દરવાજો ખુલ્લો હતો અને નાની લાઇટ બળતી હતી તો એ હું જોઈ ગયો મેં કીધું આ હા આના કેવા મોટા ભાગ્ય છે આવા મહાપુરુષની સેવા મળે ત્યારે એ સંકલ્પ થયો કે આપણને મળે કે નહીં આમાં હરિભક્તો બધા ભેલા બેઠા છે તમને આમની ઈર્ષા થવી જોઈએ કે આટલા ભજન કરે સેવા કરે આપણે પણ એમાં સાથ આપવો જોઈએ
तो ये वक्त विजय दिवस स्वामी ने सेवा करता था, एनु नाम गोविंद स्वरूप स्वामी हतो। ए स्वामी जी ने मळ्यो, मैं कीधु गुरु जी गामडा में जईने मळ्यो, गुरु जी कहे गुरु जी ने पग चंपी करवा जवाय कि न जवाय? कि जवाय। तो पछी हवे केम करवा आपणे खबर ने, एटले एने पोतानो पग लईने आ पग चंपी करता शीखडायो। अने बीजे दिवसे स्वामी ने दंडवत करीने ओळखे, विद्यार्थी गोर्धनभाई सेवा करता था अने हूँ जईने पग चंपी मेंढ्यो करवा दंडवत करीने। त्यां पछी तो स्वामी नाम ठाम बधुं पूछे, पछी तो हेत थई गयो। अने पछी तो आ बांधकाम हालतुं होय, एसएससीની પરીક્ષા હોય, 11મું એસએસસી હતું, બાવડો મૂકીને અને પેપર આપવા જાય, પરીક્ષા આપવા, અને એનું પરિણામ સારું આવે અને પ્રોફેસર ગોર્ધનભાઈ થયા। અને એના દીકરા અત્યારે અમેરિકા છે, એ પણ રાજકોટના અમદાવાદ ગુરુકુળના વિદ્યાર્થી। એ કોરામાં મને ખબર પડી કે જયંતિભાઈ કડિયા અને એ આપણે અમદાવાદ છારોળીમાં દવાખાનામાં દાખલ કર્યા, પછી મહારાજને પ્રાર્થના રૂપે મેં 12 કલાકની ધૂન કરી દીધી। કારણ કે એવા આત્માને લઈને આપણા મહાપુરુષનો યોગ થયો। અને 68ની સાલમાં ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ અને આપણા ગાંધી પરિવાર, અભિચંદભાઈ ત્યારે હતા, પાનચંદ બાપા, માણેકચંદ બાપા, એના તરફથી ભુજમાં નંદનાળદેવનો પાઠોત્સવ, અને અમે સાધુ થયા ત્યારે એ 5 સંતો ગુરુકુળમાંથી નીકળ્યા। રાણી ભગવાનજી દાસ સ્વામી, એના ભાઈ કૃષ્ણપ્રસાદ સ્વામી, લક્ષ્મીપ્રસાદ વાસુદેવ, અને એક હતા ઘનશ્યામ લક્ષ્મી પ્રસાદ, એ 5 સંતો નીકળ્યા। એમાં ગોવિંદ પ્રસાદ સ્વામી સ્વામીની સેવા કરતા હતા, એ નીકળ્યા એટલે જગ્યા થઈ ખાલી, એમાં હું બધા થી નાનો એટલે હું સ્વામીની સેવામાં જોડાઈ ગયો, આપણને લાભ મળ્યો 7 વર્ષ સુધી। એમાં કચ્છમાં પહેલાં વહેલાં પાઠોત્સવ નંદનાળદેવનો આપણો ગાંધી પરિવાર તરફ દેતા, એક બસ રાજકોટને, એક બસ જૂનાગઢના વિદ્યાર્થીઓને, અને પુરાણી સ્વામી, જોગી સ્વામી, મુગટ સ્વામી, હરિપ્રસાદ સ્વામી, મોટા સંતો અને વિદ્યાર્થી, ત્યાં નાના સંતોને કોઈ કચ્છમાં ન લઈ જતા, કારણ કે 50-55 વહેલા એ સંતોની રીત અલૌકિક હોય ને આ નવા સંતોને, પણ હું સ્વામીની સેવામાં તો મને લાભ મળી ગયો। એ વખતે રાત્રે બાળકોનો કાર્યક્રમ, સાંસ્કૃતિક કાર્યક્રમ, હાલ વેશભૂષાની સફેદ ડ્રેસ હોય અને પિરામિડ આસન રાસ અને સંવાદોનો કાર્યક્રમ હાલતો હતો, ઘડિયાળમાં બરાબર 11:30 વાગ્યા હતા રાત્રે। અમને એમ થયું કે મહારાજ એ નંદનાળદેવ પધરાવ્યા તો આપણે એ નંદનાળદેવની સેવામાં જવાય તો સારું। તો એ વખતે એની સેવા કરતા હતા જ્યાં સંતો સેવા કરે, ઘનશ્યામ મહારાજના પૂજારી, પૂજારીને પૂછ્યું તો દેવનંદ ધર્મનંદન સ્વામી, અત્યારે એની પણ 80-90 વર્ષની ઉંમર થઈ ગઈ છે, મહંત તરીકે છે, અને એના ગુરુ ધર્મ જીવનદાસ સ્વામી, તો એ પૂછ્યું ક્યાં છો, તો કે એના ગુરુની પગચંપી કરતા છે સાધુ આશ્રમમાં બીજે માળે, તો 12:45 વાગે ત્યાં ગયો, દંડવત કર્યા, અને એ સ્વામીને દંડવત કરે હવ ન ગમે ને તાળું ખુલી જાય, તાળું ખુલ્લું હોય તો ચાવી જોઈએ, એટલે આપણા એ મહાપુરુષ ધર્મજીવનદાસ સ્વામી આપણા ગુરુનું નામે નામ, અને સ્વામી એને દંડવત કરતા, અને એ ચંપક ચંપી કરવા માંડ્યો, પણ ધીમે રહીને સ્વામીને પૂછ્યું, મેં કીધું દેવની સેવામાં આવવું હોય તો એને ધીમે રહીને જવાબ આપી દીધો, મીઠો જવાબ, ના ના પાડી, એ કે અમારા હેતવાળા સંતોને કહેવાય ગયું, એટલે નાનો પાડી, પણ ઓલા સ્વામીની મહાપુરુષની સેવા થઈ ગઈ, પગચંપી થઈ ગઈ, અને આપણો ઈશક હતો કે મહારાજના નાના દેવ પધરાવે ભગવાને તો આપણે અભિષેકમાં જાઉં હવે નવે નવા સાધુ। તો એ વખતે 3 વાગે ઉઠીને આયોજવાની, 4 વાગે એ બીજે માળે પૂજા કરે, એ પૂજારીનો રૂમ જુદો હોય, એટલે પૂજા કરે, છેટેથી દંડવત કર્યા, તો હાંજવાલી વાત થઈ ગઈ, એટલે એનામાં ભગવાને પ્રવેશ કર્યો, ને કે સંતો પૂજા કરતાં કરતાં ન બોલે, તો એને કીધું કે તમારે આવવું છે, મેં કીધું એટલા માટે તું આવ્યો છે, અને પછી તરત એ ત્યાંના કપડાં, અમારા ધૂળ માટીના જ કપડાં હોય, તો એને ધોતી, ચાદર, ધાબળી, નળ બતાવી દીધા, અને 5 વાગે પાઠોત્સવ હોય એટલે વહેલી મંગળા આરતી થાય, અને મંગળા આરતીમાં સંતો કે હરિભક્તો પૂજા ન કરી પણ મંગળા આરતીમાં દર્શનમાં બધા પહોંચી જાય, અને ઘણા ભક્તો પણ મંગળા આરતીમાં આવે છે। તો એ વખતે એ આપણા ગુરુદેવ શાસ્ત્રી મહારાજ, પુરાણી સ્વામી, જોગી સ્વામી અને મુગટ સ્વામી, આપણા અભયચંદભાઈ ને એ બધા ગાંધી પરિવાર, અને આપણે નવે નવાની આ નંદનાળદેવની જય સદગુરુ સ્વામી આરતી થાય, કેટલા હૃદયથી રાજા થાય વિચાર કરો। તો પછી અભિષેક ત્યાં બહુ સરસ થાય, સંપ્રદાયમાં દહીંથી, દૂધથી, મધથી, ઘેતે, અત્યારે જેમ આપણે નીલકંઠ વર્ણીનો અભિષેક થાય છે નીલકંઠ ધામમાં, તો એ વખતે આખા દહીંથી મધથી ઘણા 2-2.5 કલાક એ અભિષેક થયો, અભિષેક કરીને શણગાર કરી અને આમ બહારથી નીકળ્યો, અને ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ આમાં આવ્યા અને ડાબા ખંભા ઉપર હાથ મૂક્યા, હજી યાદ છે,
કે સાધુરામ હું કોઈથી ગયો નથી, તમે ક્યાંથી ક્યાં ગયા તે? સ્વામી કે તમે કેવી રીતે ગયા? મેં કીધું તમારી કૃપા, સંત કૃપા વિના સરે ને કામ, સંત કૃપાથી પામીએ પૂરણ પુરુષોત્તમ ધામ, સંત સેવા તેણે સર્વે સેવા, સેવા શ્રી હરિ ભગવાન, ઋષિ મુનિ સેવા દેવતા, ઓલા મહાપુરુષની સેવા થઈ ગઈ ને એનું આપણે. પછી આસો સુદ કાર્તિક સુદ, આસો સુદ દસમ હોય એકાદશી, અને બારસનો ગોપીનાથજી મહારાજનું પાઠ ઉત્સવ હોય, ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ એ દેશમાં હોય ત્યારે સ્વામી એ અભિષેકમાં જાય ને જાય, અને દેવ દિવાળી એ એકાદશી, અને બારસનો લક્ષ્મીનારાયણ દેવના હરિકૃષ્ણ મહારાજનું પાઠ ઉત્સવ હોય ત્યારે જાય. તે એ વખતે સેવક હોય એટલે સ્વામીને અરે આપણે હોય. એમાં જૂનાગઢમાં અલા ગઢડામાં મોહન પ્રસાદ સ્વામી કોઠારી હતા, બહુ પવિત્ર હતા, અને વિસંતી મહોત્સવ થયેલો ત્યારે 35 સંતો અહીંયા ગુરુકુળમાં સેવા કરવા માટે આવેલા. તો એ વખતે મોહન પ્રસાદ સ્વામી જ્યાં મહામે મળે ફળિયા અલા ગ્રાઉન્ડમાં, તો એને દંડવત કરું મહંત સ્વામીને. અને આપણા પાર્ષદ નાનજી ભગત હતા, અમુક સંતોએ દર્શન કર્યા કે ન ખબર નહીં, એ ગોરડામાં સ્વામિનારાયણ ભગવાને તપ કર્યું, ત્યાર પછી તપ વધારે ને વધારે કર્યું હોય તો એ નાનજી ભગત એમ. આપણે જેમ પાણી પીને આપણે કાચનામાં જાતું દેખાય નીલકંઠ વર્ણી પછી, એ ભગત એવા હતા. અને સ્વામી બીમાર હતા ત્યારે ભગત અહીં આવેલા 18 દિવસ ને 18 રાત્રિ, કે સ્વામી એના જ લીએ ત્યારે પછી મારે એવા પાર્ષદ. પછી એકાદશીનો દિવસ હતો એટલે સ્વામીની સેવામાં ઠાકોરજી પોટાડી, મને ભગત કે તમે આવજો મંદિરમાં, એટલે ઠાકોરજી પોટાડીને મંદિરમાં ગયો. મંદિરમાં ભગત કે હાલો મારી પાછળ, એટલે નિજ મંદિર માંદર એ ગોપીનાથજી મહારાજને, હરિકૃષ્ણ મહારાજને, કૃષ્ણ બળદેવજી રેવતેજી ધર્મભક્તિ વાસુદેવ 55 વર્ષ પહેલાં, અને એના બ્રહ્મચારી મહારાજ બહુ પવિત્ર હતા, ઈશ્વરાનંદ બ્રહ્મચારી અને કૃષ્ણાનંદ બ્રહ્મચારી. પછી હવે એ બધા મંદિરના 12 મહિનાના ઓલા બધા બાંધો આબુઆ પહેલાં સાફસૂફી કરી, એટલે બ્રહ્મચારી મહારાજ રાજી થાય. અને સવારમાં ઘેલાનાથજીમાં સ્નાન કરવા જવાનું, 3 વાગે ઉઠીને જ્ઞાન કરીને પૂજાપાઠ કરીને પાછા અભિષેકમાં 5 વાગે ત્યાં કૃષ્ણ બળદેવજી રેવજી પાસે પાણીની કોઠી ભરી હોય. અને અમારા દીક્ષાગુરુ આનંદ નરેન્દ્ર પ્રસાદજી મહારાજ શરીર જાડા હતા, એટલે ગોપીનાથજી મહારાજને હરિકૃષ્ણ મહારાજને અભિષેક કરતા હોય પાછળથી કોકને દર્શન થાય કે ન થાય, પણ ઓલા કૃષ્ણ બળદેવજીને અત્યારે આપણે પાણી ભરીને આપે તો એ બધા દર્શનને અભિષેક કરતા હોય, એ હરિકૃષ્ણ મહારાજ ગોપીનાથ મહારાજનું દર્શન થાય. અને બ્રહ્મચારી પાણી ઉડાડે પ્રસાદીનું, એટલે સંતો ભક્તો ભાગે, અને આપણે એ પ્રસાદીના પાણીથી નાહી લઈએ, કારણ કે એ કોને ભણે. અને શિયાળો આવી ગયો હોય એટલે પહેલાં ઠંડી બહુ પડતી, અને 12 મહિના ઘેલામાં પાણી હાલતું, એટલે એ અભિષેક થઈ જાય. અને પછી દરવાજા બંધ થાય, સાંખ્યોગી બહેનો જવા જાય, બધા મહારાજ સેવા જાય, પછી અંદર આપણે જઈએ જવાનું, કારણ કે આપણે સ્નાન તો થઈ ગયું હોય, અને ઈશ્વરાનંદ બ્રહ્મચારી ને કૃષ્ણાનંદ બ્રહ્મચારી અને આપણે સ્વામીના સેવક હોય એટલે એને એમાં કે આ શાસ્ત્રીજીના સેવક, આપણે દહીંથી મધથી ઘીથી મહારાજને નવરાવેલા ચીકણા બહુ થઈ ગયા હોય એટલે વસ્ત્ર કાઢી એક જનો લઈ લેવાની અને એક અંઠી લઈ લેવાની પ્રસાદીને પૂછીને બ્રહ્મચારી ગોપીનાથમાં, અને એ શણગાર થઈ જાય પહેલાં આપણે રીંગળી જવાનું. સ્વામીને ખબર કે સેવકને સેવામાં ગયો છે 7 વર્ષ સુધી, એ ગુરુની કૃપાથી 7 વર્ષ સુધી સેવા થઈ. અને પછી વડતાલમાં હરિકૃષ્ણ મહારાજનો આ કમાન કરવાની હતી ત્યારે ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજને પુરાણી સ્વામી મોહન પ્રસાદ સ્વામી એ સ્નાન કરી લીધું. આપણે સેવક એટલે સ્નાન કરીને સ્વામીને ધોતિયું આપણે ધોવાનું હોય, 4 વાગે નીચેથી અંદર ગયા બ્રહ્મચારી મહારાજ સાથે, ગુરુદેવ હું દોડતો પાછળથી ગયો પણ સ્નાન ન થયેલું એટલે અભી સોડા ન થયેલા, એટલે બ્રહ્મચારી મહારાજ કે તમે અહીં ઉભા રહી જાઓ બહાર અંદર, એટલે 2 આંગળ ટૂંકું રહી ગયું પહોંચાડો નહીં. પછી બીજી શિબિર ગુરુદેવ શાસ્ત્રી મહારાજ ધામમાં ગયા, હરિપ્રસાદ સ્વામી 1 મહિનો લીંબુના પાણી પર ગંગાજળ ઉપર રહ્યા હતા, અને ત્યાં દિવાળીમાં જાહેરાત થઈ ગંગાને કિનારે કે આપણે પાટોત્સવમાં એકાદશી દિવસે વડતાલ પહોંચવાનું છે. અમેરિકાથી હસુખભાઈ એ બદામવાળા કહેવાતા, બદામ કાજુને એલચીને લાવે નથી, અને આપણને ખબર પડી કે ત્યાં જવાનું છે એટલે એક થેલામાં એ બધી વસ્તુ લઈ લીધી, અને એકાદશી વડતાલ પહોંચ્યા. અને હરિપ્રસાદ સ્વામી 1 મહિનો પછી કીધું આપણે બ્રહ્મચારી નિવાસમાં જવું છે સ્વામીને કીધું, એટલે સ્વામી પણ રાજી થાય. સ્વામીને આખો મહિનાનો ઉપવાસ હતો એટલે જઈને બ્રહ્મચારી 9:30 વાગે રાત્રે દંડવત કર્યા અને બદામને કાજુને મૂક્યા. મેં કીધું મારા સ્વામીએ એવું સંકલ્પ કર્યો છે કે ઠાકોરજીના દર્શન કરી દર્શન અંદર દર્શન કરીને પછી પારણા કરવા, હવે ઓલું દંડવત કર્યા આ બધું મૂક્યું કેમ ના પણ 1 મહિનો ગંગાજળ પડે તો કેમ, એ 4:30 વાગે વહેલા જાય છે અભિષેક, અને અમે કીધું 6:30 થઈ અને સભા મંડપમાં અપારી છે, અને 5 વાગે પહેલાં 4:30 5
ब्रह्म तरी पाचड़ गया हरि कृष्ण महाराज राधा कृष्ण देव लक्ष्मीनारायण देव नरना आना धर्म भक्ति वासुदेव ने मिले अने हरिप्रसाद स्वामी पण राजी थाय अने स्वामी धाम में जावाना हता त्यारे अगाउ स्वामी बीमार हता अने कृष्ण स्वरूप स्वामी माधुप्रिय स्वामी ने भगवान दास स्वामी हूँ एक भगवत चरण स्वामी अमेरिका से एक भगत था ए रायपुर में कथा थी त्यारे स्वामी की तमे बीमार स्वामी के हूँ राजी छो भक्त राजी करी आव त्या गया कथा पूरी थी पची गोधरा गाम त्या त्रण दिवस प्रोग्राम हो आने ऑफिस थी देवकृष्ण स्वामी फोन आयो कोठारी था कि स्वामी याद करे एटले अमे आवी गया आगले दिवसे अने गुरुवार आज शुक्रवार महावत बीज ने दिवसे स्वामी अने स्वामी अंदर ओरडी में स्वामी आसन हतो अने दंडवत कर स्वामी डाबो हाथों चोकरो संतो आवी गया हा स्वामी तमारी कृपा थी अमे आवी गया अने बीजे दिवसे छाती में थोड़ो दुखाव हतो देवकृष्ण स्वामी ने अपने तरवड़ा थी अपना विद्यार्थी मनुभाई ओला ए स्वामी ने बात करी के स्वामी स्वामी के आज कहीं दवाखान ले जाता नहीं अने दवा कोई आपता नहीं अने नौ साढ़ा नौ धून चालू थी विद्यार्थी में हरिभक्त संतन धून कहता था साढ़ा नौ वगैरह समय थो ए वक्त बराबर स्वामी के मारे स्नान करूँ से संतो स्नान कराय स्वामी ने त्या पट मर ए वक्त आपा बापू दरबार ए स्वामी बीमार था ए दर्शन करवाला बापाला भाई रूम में ए बापा था आज मारे ओरडेना बोला श्री हरि रे मारू धाम छे रे अक्षर अमृत जैनु धाम आम बात करे धाम अने त्या तरत महाराज गोपाळानंद स्वामी और गुणातीतान स्वामी दर्शन दीदा अँ शूँ बैठा जो अमरा मुक्त ने मैं तेड़वा आया दरबार बापू दौड़ता आया मंदिर स्वामी रूम में त्या स्वामी ने भोई लीधा आ रीते स्वामी तमाम गया केश डीजलवाला शांति महाराज ए पांचे आरती दर्शन करता 108 दिन जन्मंगला पाठ करता बसों वाला एना त्या घेरे दर्शन थिया घनश्याम महाराज पधारे श्वेत सवेरा अने स्वामी भगवान धाम में जाए हाँ बापा स्वामी भगवान धाम में गए दर्शन पछी अमरा उमराड़ी गाम है त्या बिपिन भाई मेहता ए ब्राह्मण बहु पवित्र था अने प्राथमिक स्कूल में शिक्षक तरीके आज बपोर काल बपोर बे मुठी मगनी दाळ बाफी जाए सवार सां दूधे अने भंडार में इन्हें ठाकुर जी पधरावेला स्पेशियल मंदिर में तो सेवा करता त्या ये रात्र पोटाड़वा जाए 9:30 वगे त्याने दर्शन थे महाराज प्रत्यक्ष बैठा है अने सवार में पेपर में वाँचू कि स्वामी भगवान धाम में गया है नोंगणचोरा गाम है त्या जेठा बापा 30-35 वर्ष त्या खेती काम करे एक टाइम बपोर भजन करे अने सवारे 4 वगे वेला उठी नाही धोने 5 वगे ए मंदिर वाड़े कई मीनाडो ननियम अने ऊंचा स्वर थी बोले जय स्वामी नारायण नाम ले से तेना बधा पातक वाड़ी ऊंचा हाथी बोले अने हवा प्रभाव तीर पछी तुलसी पुष्प लावी अने ठाकुर जरा 5 वगे मंगला आरती करे અને એ વખતે એને બરાબર ત્યાં 9:30 વાગે સ્વામી ભગવાનના ધામમાં જાય છે અને અનંત ભૂખતો આવ્યા છે અને સ્વામી ભગવાનના ધામમાં જાય છે આપણા મહંત સ્વામીના ગામના કેરાળાના વિઠ્ઠલ ભગત એ વખતે દુષ્કાળનો સમય હતો એટલે પોતે કડિયા કામ કરે અને અમદાવાદમાં હતા એને ત્યાં એવા દર્શન થયા કે સ્વામી ભગવાનના ધામમાં જાય છે બધા સંતો હાજર છે ધૂન પણ ચાલુ છે અને રડવાનું પણ ચાલુ છે ભેગી અમે ભાગે આવી જ પરિસ્થિતિ હતી સ્વામી ભગવાનના ધામમાં આવી રીતે ઘણા ભક્તોને અને સંતોને ધામમાં જાય શુક્રવારની રાત્રિ શનિવારની રાત્રિ રવિવાર આખો દિવસ અને રવિવારે 4 વાગે આખા નગરમાં શહેરમાં ભૂલે આપણા મંદિરે થઈને અને સ્વામીની યાત્રામાં નીકળેલા આગળ ગાયોને ઘાસ નાખાતું જાય ધૂન થતી જાય કીર્તન બોલાતા જાય કેમ સ્વામી વિદેશથી પધાર્યા એવી રીતે અને બધાને દર્શન પછી 4 વાગે આ સ્કૂલની પાછળ ઓટો છે ત્યાં તો ત્યાં સ્વામીનો અગ્નિ સંસ્કાર હવે શુક્રવારની રાત્રે અને રવિવારે 4 વાગે અને જ્યાં પદ્માસન વાળ્યું હતું ત્યાં જોયું કુછ્યા ત્યાં એકદમ અને અમેરિકાથી ધીરુભાઈ બાબરિયા અને મનુભાઈ એને એમ હતો કે સ્વામી ધામમાં ગયા છે અમે આવ્યા પછી અગ્નિ સંસ્કાર કરજો એ પણ આ ભક્તો આવી ગયા છેલ્લે આરતી કરી આ રીતે ભગવાનના ધામમાં સ્વામી ગયેલા એવા તો આપણે ઘણા દર્શન કર્યા પુરાણી પ્રેમ પ્રકાશ સ્વામી એ ભગવાનના ધામમાં ગયા આ 6:30-5 દિવસ હતો એટલે 6/2 અને છગનભાઈ કીડેચા અને શ્વેત સ્વામી સ્વામીની સેવામાં હતા અને હું ભંડારમાં તો ઠાર ધરાવા ગયેલો વેકેશન હતો એટલે ત્યાં ખબર પડી કે દંદની વૃષ્ટિ થઈ અને સ્વામી ભગવાનના ધામમાં ગયા થોડાક બીમાર હતા એટલે સ્વામી રીબડા હતા નવીનભાઈના મકાનમાં હવાફેર માટે એ વખતે સ્વામીને બોલાવ્યા સ્વામીને પછી સ્વામી ગયા પુરાણી સ્વામી પાસે અમે હાજર હતા પુરાણી સ્વામી હાથ જોડીને રડી પડ્યા મા બાપ
કા મહારાજની પ્રાર્થના કરો કા બેઠો થઈ જાય ને કા મહારાજ ધામમાં લઈ જાય. પુરાણે ખૂબ તમે સેવા કરી છે, રાજી છે, મહારાજને પ્રાર્થના કરી મહારાજ લઈ જાય. ત્યાં સ્વામી ત્યાં રીબડા હતા અને અહીંયા એ તે દિવસે સ્વામી ભગવાનના ધામમાં ગયા અને તે દિવસે 5 વાગે બરાબર આપણા અહીં ઓટો હતો અને ત્યાં સ્વામીની પાલખી પધરાવી હરિભક્તો બધા આવી ગયા હતા. સ્વામી કે એવા ક્યાંથી મળે જ ને એક કે રે નિર્મળ અંતર નિષ્કામી આ પુરાણી ગયા, મારા હાથ પગ હતા અને આજે એ પણ ગયા એટલે એ સ્વામીના ધામમાં ગયા. મુગટ સ્વામીની વાત તો આપણે સાંભળી છે, મુગટ સ્વામી પણ એ રીતે ધામમાં ગયા. અને અગાઉથી કહી દીધું અષાઢી બીજ હતી કે રસપુરીનો રસોઈ હતો, વિદ્યાર્થી સંતોને પીરસે સ્વામી કે આ છેલ્લો પ્રસાદ છે, જમી લ્યો બધાએ. અને સ્વામી બધાને પ્રેમથી જમાડ્યા અને સ્વામીને અહીં રાજકોટ લાવવાના નહોતું, સ્વામી તો ના પાડી દે પણ સંતો ભક્તો આગ્રહ કે સ્વામી દવા લઈ જાય. ત્યાં રીબડા પહોંચ્યા, સ્વામી કે આપણે ક્યાં પહોંચ્યા, ત્યાં કે રીબડા પહોંચ્યા, જય સ્વામી નારાયણ ધામમાં ગયા. પછી અહીં આવીને પછી અગ્નિ સંસ્કાર કરવા માટે ત્યાં જૂનાગઢ લઈ ગયા. એટલે આવી રીતે ભગવાનના ભક્તો ધામમાં જાય. છેલ્લે કોઠારી સ્વામીને આપણે દર્શન કર્યા, સ્વામી રૂમમાં હતા, દવાખાને હતા, તો કે હવે મને ગુરુકુળ લઈ જાઓ. અને સ્વામી માણુસને પછી કૃષ્ણપ્રિય સ્વામી વાત કરી કે સ્વામી તમે તરવડા, કે સ્વામી કે હવે હું તરવડા નહીં આવી શકું પણ મારો અગ્નિ સંસ્કાર તમે ત્યાં તરવડા કરજો બસ. એટલે સ્વામીને ધ્યાન, પછી સ્વામી ધામમાં ગયા અને પછી ચિત્તામાં સ્વામીને સુવડાવ્યા અને પદ્માસન વાળ્યું. જીવતાય થાય નહીં, 92 વર્ષની ઉંમરે પદ્માસન કર્યું. નવતમ સ્વામી હતા, મેં બાજુમાં હતા, પદ્માસન કરી અને સ્વામીને એ રીતે ભગવાનના ધામમાં ગયા. આપણે એવા મહાપુરુષના ચરણમાં આપણે બેઠા છીએ તમે નમે, એટલે આપણે નચિંત છીએ. જરૂર આપણે એ મહાપુરુષને મહારાજ કહે છે, જેવું દેહ અને દેહના સંબંધમાં હેત છે એમાં હેત થાય તો એ ભગવાનના ધામમાં જાય. આજે મને કીધું કે 8 વાગે પૂરું કરી દેવાનું છે, ઘણા પ્રસંગો સ્વામીના એવા છે અને ભગવાનની કૃપાથી 7 વર્ષ સેવા થઈ અને સ્વામી દ્વિશતાબ્દી સ્વામિનારાયણ ભગવાન ના નંદ સંતો જે રીતે સત્સંગ કરાવતા હતા, એક ટાઈમ ભોજન કરવાનું, મિષ્ટાન લેવાનું નહીં, ચંપલ પહેરવાના નહીં, માથે પોટલાવ પડે એક ગામથી બીજે ગામ જવાનું અને એક હરિભગત એ ગામમાં નહીં જવાનું, એવા 200 ગામડામાં અક્ષરસ્વામીની સાથે ગુરુદેવની આજ્ઞાથી હતી. એટલે પછી ઘણા પુરાણી સ્વામી હતા, ઘનશ્યામ સ્વામી હતા, પછી છેલ્લે હું અને રામાનુસ્વામી પણ રામાનુસ્વામી અને આત્મારામ ભગત અમે 3 જણા પછી તે રહ્યા હતા અને 200 ગામડા એ પૂરા કર્યા હતા. અને દ્વિશતાબ્દી સ્વામિનારાયણ મહામંત્ર આપ્યો, ટૂંકમાં એ 200 ગામડા ધૂન લેવાના દિવસે ધૂને રાત્રે સભા અને એ વખતે ભગવાનની કૃપાથી ગુરુદેવની કૃપાથી 900 ગામડા લીધેલા અને એ મહાપુરુષોના રાજીપો આશીર્વાદ હવે છેલ્લે જેટલી થાય ભજન કરી અને કરાવી લઈ મહારાજ આપણને ભગવાનના ચરણમાં પ્રાર્થના. રહો ચરણમાં પ્રીતળી મારે હું ભક્તિ કરું તમારી, રહો ચરણમાં ચિતડો મારો ઘનશ્યામ તમને પોકારો, અંત સમયની એક માગણી મારી હું ભક્તિ કરો તમારી. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. સીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધારમાત્મજ વાસુદેવમ હરે માધવમ કેશવ મદમ કારણ સ્વામિનારાયણ નીલકંઠમ ભજે સહજાનંદ સ્વામી મહારાજ. આજે સ્વામીની પુણ્યતિથિ છે તો દર વર્ષની જેમ આપણે ત્યાં સમૂહમાં સંતો છે, આગળાલ છે, આપણે હરિભક્તો પાછળ ધૂન કરતાં કરતાં ત્યાં જઈશું અને સ્વામીને ઓટે ત્યાં દર્શન કરશું. આજરોજ હરિભક્તોના જન્મદિવસ છે એવું અહીંયા પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી પાસે વધારશે પટેલ મનસુખભાઈ, વાલજીભાઈ, અઘેરા રીતેશભાઈ, અનિલભાઈ, અજુડિયા કેવિનભાઈ, રમેશભાઈ, ડૉક્ટર ગૌરંગભાઈ, ડાયાભાઈ બખથરિયા, ચૌહાણ યોગેશભાઈ, સુંદરજીભાઈ, દોશી યશભાઈ, પંકજભાઈ, પદ્માણી વિમલભાઈ, વલ્લભભાઈ, જે કોઈ હરિભક્તો હોય પૂજ્ય નારાયણ પ્રસાદ સ્વામી પાસે વધારશે. એક પાઠ લઈ લઈ પછી આપણે દર્શને જઈશું.
સજાનંદ રસ રૂપ અનુપમ સાર ને રે લો, જેને બજતા છૂટે ખંડ કરે ભોપાર ને રે લો, સમરો પ્રગટ રૂપ સુખદામ અનુપમ નામ ને રે લો, જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજ કામ ને રે લો, જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ નવ લહે રે લો, જેને શેષ સહસ્ર મુખ ગાય નિગમ ને કહે રે લો, વર્ણવ સુંદર રૂપ અનુપમ જુગલ ચરણે નમી રે લો, નખશિખ પ્રેમ સખી નાનાથ રોર માર મી રે લો, અમર મોહન મીઠડા લાલ કે જો તારી મૂર્તિ રે લો, જતન કરી રાખો રસિયા રાજ વિસરુ નહીં ઓર ધીરે લો, મન મર મોહ્યો મોહન લાલ પઘલડી ની ભાત મારે લો, ઔર છોગલા ખોસો છેલ ખતિલ જો ખાત મારે લો, વલતર જળ કે સુંદર ભાલ તિલક રૂડા કરારે લો, વલતર વામ કરણ મા તિલ તણે મન ડાહરારે લો, વલતર ભ્રકુટિ ની બાણે શામ કળજ મર કોરિયા રે લો, નિણતર પ્રેમ સખી નાનાથ કે ચિત મર ચોરિયા રે લો, વલ મન વશકે દેવરજ રાજ વલપ તર વાલ મારે લો, મન મર કલખે જોવા કાજ ટિબકડી છે ગાલ મારે લો, વલ તર નાસિક નમણિ નાથ અધર બિમલાલ છે રે લો, છેલ મર પ્રાણ કરો કુરબાન જોયા જેવી ચાલ છે રે લો, વલ તર દંત દાડમ ના બીજ ચતુરાય ચાવતારે લો, વલ મર પ્રાણ હરો છો નાથ મીઠું મીઠું ગાવતા રે લો, વલ તર હસવે હરાણો ચિત્ત બીજું હવે નવ ગમે રે લો, મન મર પ્રેમ સખી ના નાથ કે તમ તેડે ભમે રે લો, રસિયા જોઈ રૂપાળી કોટ રૂડી રે ખાવડી રે લો, વલ મર મંડું મળવા ચાય કે જાય ચિતડું ચડી રે લો, વલ તર જમણી ભુજાને પાસ રૂડા તિલ ચાર છે રે લો, વલ તર કંઠ વચ્ચે તિલ એક અનુપમ સાર છે રે લો, વલ તર ઉરમાવિન ગુણ હાર જોઈ નેણા ઠરે રે લો, વલ તે તો જાણે પ્રેમે જન જોઈ નિત્ય ધ્યાન ધરે રે લો, રસિયા જોઈ તમારો રૂપ રસિક જન ઘેલડા રે લો, આવ વલ પ્રેમ સખી ના નાથ સુંદર વર છે લડા રે લો, વલ તર ભજા જુગલ જગદીશ જોઈને જાઓ વારણે ના લટકા કરતા લાલ અવને મારે બારણે રે લો, વલ તારી આંગળીઓ ની રેખા નખમણી જોઈને રે લો, વલ મારે ચિત માં રાખો ચોરી કહું ને કોઈ ને રે લો, વલ તાર ઉરમાનો પમ છાપ જો અને જીવ આંકડો રે લો, વલ માર હૈડે હર ખન માય જણુ જે હમણા મળો રે લો, વલ તાર ઉદર અતિ રસ રૂપ શીતળ સદનાથ જી રે લો, ઔર પ્રેમ સખી ના પ્રાણ મળો ભરી બાથ જી રે લો, વલ તર મૂર્તિ તીર સ્વરૂપ રસિક જોઈ ને જ વે રે લો, વલ રસના ચાખણ હાર કે છાશતે નવ પીવે રે લો, વલ માર સુખ સંપત્ત મિશામ મોહન મન ભાવતા રે લો, ઔ માર મંદિર જીવન પ્રાણ હસીને બોલાવતા રે લો, વલ તર રૂપ અનુપમ ગોર મૂર્તિ મન માં ગમે રે લો, વલ તર જોબન જોબા કાજ કે ચિત ચરણે ન મેરે લો, આવ મર રસિયા રાજીવ નેણ મર્મ કરી બોલતા રે લો, આવ વલ પ્રેમ સખી ના સેણ મંદિર મર ડોલતા રે લો, વલ તર રૂપ અનુપમ નાથ ઉદર શોભા ગણી રે લો, ત્રિવળી જો સુંદર છેલ અવને ઉરામ ભણી રે લો, વલ તર નાભિ નવતમ રૂપ ઊંડી અતિ ગોળ છે રે લો, કટલંક જોઈને જાદવ રાય કે મન રંગ છોળ છે રે લો, વાલ તારી ઝંકા જુગલ ની શોભા મન માં જોઈ રહો રે લો, વાલ નિત્ય નિરખું પિંડ ને પાની કોઈ ને નવ કહો રે લો, વાલ તાર ચરણ કમળ નો ધ્યાન ધરો અતિ હેત મારે લો, આવ વાલ પ્રેમ સખી ના નાથ રખું મર ચિત મારે લો, વલ તર જુગલ ચરણ રસ રૂપ વખાણો વાલ મારે લો, વલ અતિ કોમળ અરુણ રસાળ ચરે ચિત ચાલ મારે લો, વલ તર જમણે અંગૂઠે તિલ કે નખ માચીન છે રે લો, વલ છેલે આંગળે તિલ એક જુવન મન દીન છે રે લો, વલ તર નખ ની અરુણતા જોઈ શશી કળા ક્ષીણ છે રે લો,
વલરસ ચોર ચકોર જે ભક્ત જવન પ્રવીણ છે રે લો વલતર ઉર્ધ્વ રેખામાં ચિત્ત રહો કરી વાસને રે લો માગે પ્રેમ સખી કર જોડી દેજો તન દાસને રે લો વંતુ સહજાનંદ રસ રૂપ અનુપમ સારને રે લો જેને બજતા છૂટે ખંડ કરે ભોપારને રે લો સમરૂ પ્રગટ રૂપ સુખદામ અનુપમ નામને રે લો જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજ કામને રે લો જે હરિ અક્ષર બ્રહ્મ આધાર કે પાર કોઈ નવ લહે રે લો જેને શેષ સહસ્ર મુખ ગાય નિગમને કહે રે લો વર્ણ સુંદર રૂપ અનુપમ જુગલ ચરણે નમી રે લો નખશિક પ્રેમ સખી નાનાથ રહો માર મેરે લો અમર મોહન મીઠડા લાલ કે જો તારી મૂર્તિ રે લો જતન કર રાખો રસિયા રાજ વિસરુ નહીં ઓર ધીરે લો મન મર મોહ્યો મોહન લાલ પગલડી નિભાત મારે લો ઔર છુગલા ખોસો છેલ ખતિલ જો ખાત મારે લો વલ તર જળ કે સુંદર ભાલ તિલક રૂડા કરારે લો વલ તર વામ કરણ મતિલ તણે મન ડાહરા રે લો વલ તર ભ્રકુટિને બાણે શામ કળજ મર કોરિયા રે લો નિણ તર પ્રેમ સખી નાનાથ કિચ તુમર જોરિયા રે લો વલ મન બશકે દેવરજ રાજ વલપ તર વાલ મારે લો મન મર તલખે જોવા કાજ ટિબકડી છગાલ મારે લો વલ તર નાસિક નમણિ નાથ અધર બિમલાલ છે રે લો છેલ મર પ્રાણ કરુ કુરબાન જોયા જીર ચાલ છે રે લો વલ તર દંત દાડ મન બીજ ચતુરાય ચાવતારે લો વલ મર પ્રાણ હરો છો નાથ મીઠું મીઠું ગાવતારે લો વલ તર હસવે હરાણો ચિત્ત બીજુ હવે નવ ગમે રે લો મન મર પ્રેમ સખી નાનાથ પિતમ તેડે ભમે રે લો રસિયા જોઈ રૂપાળી કોટ રૂડી રેખા વળી રે લો વલ મર મંડું મળવા ચાય કે જય ચિતળું ચડી રે લો વલ તર જમણી ભુજાને પાસ રૂડા તિલ ચાર છે રે લો વલ તર કંઠ વચ્ચે તિલ એક અનુપમ સાર છે રે લો વલ તર ઉરમા વિન ગુણ હાર જોઈ નેણા ઠરે રે લો વલ તે તો જાણે પ્રેમી જન જોઈ નિત્ય ધ્યાન ધરે રે લો રસિયા જોઈ તમારો રૂપ રસિક જન ઘે લડારે લો આવ વલ પ્રેમ સખી નાનાથ સુંદર વર છે લડારે લો વલ તર ભજા જુગલ જગદીશ જોઈને જાઓ વારણે રે લો કરના લટકા કરતા લાલ અવને મરે બારણે રે લો વલ તર આંગળીઓની રેખા નખમણી જોઈને રે લો વલ મર ચિત મારા ખો ચોરી કહું ને કોઈને રે લો વલ તર ઉરમાનુપમ છાપ જોવન જીવ આંકળો રે લો વલ મર હૈડે હરખન માય જણુ જે હમણા મળો રે લો વલ તર ઉદર અતિ રસ રૂપ શીતળ સદનાથ જી રે લો ઔર પ્રેમ સખી ના પ્રાણ મળો ભરી બાથ જી રે લો વલ તર મૂર્તિ અતિ રસ રૂપ રસિક જોઈ ને જીવે રે